नमस्कार विद्यार्थी मित्रों, आज नो टॉपिक छे आपड़ो एक्सप्रेसिंग चॉइस वोट रेधर राधर पन कही सकाय रेधर पन कही सकाय अने एक बीजो टॉपिक आनी साथे कनेक्ट छे अल्टरनेटिव चॉइस। तो बोर्ड नी एग्जाम मा आपणने बे रीत पूछाशे चॉइस नी, एक्सप्रेसिंग चॉइस अने अल्टरनेटिव चॉइस। जो एक्सप्रेसिंग चॉइस पूछाय तो वुड वालू विचारवानू छे, अने अल्टरनेटिव चॉइस पूछाय तो आइधर नाइधर विचारवानू छे। हवे आ एक्सप्रेसिंग चॉइस शू छे, तो पसंदगी, तो आपने जो डेफिनेशन आपणे लखी आपेली छे कि ज्यारे कोई व्यक्ति तेना कोई कार्य माटे तेनी इच्छा व्यक्त करे अने कार्य करवा इच्छतो होय त्यारे आ फंक्शन वापरवा जरूरी छे। जेम के व्यक्ति तेनु कोई कार्य संतोषकारक न करी सके अने तेने कोई विकल्प स्वरूपे बीजू कंई करी सक्यो होत आवी इच्छा दर्शावी होय त्यारे आ फंक्शन वापरे। मतलब आपणे घणी वखत कोई जग्याए फसाई गया होय त्यारे आपणा मन नी अंदर आवुं थशे के आ करवाने बदले आ कर्युं होत तो सारुं होत, बराबर। तो आना माटे वुड रेधर मूकवानुं छे। हवे जो बे रीते लखाय, करता पछी वुड रेधर, पछी क्रियापद नुं मूळ रूप, पछी धेन अने पाछू बीजू क्रियापद। आ रेधर छे ए राधर धेन अहींया पण लखी शको अने अहींया पण लखी शकाय, वुड पछी पण लखी शकाय अने धेन नी साथे पण लखी शकाय। तो विमल वुड रेधर, आ वुड आवे एटले वी वन ज आवशे, क्रियापद नुं मूळ रूप, एटले अहींया आपणने आपेलुं छे स्पीक। तो विमल वुड रेधर स्पीक, हवे धेन लखशुं। हवे अहींया स्पीक क्रियापद छे, एमां बीजुं कोई क्रियापद लखशुं, दाखला के राइट। तो विमल वुड रेधर स्पीक धेन राइट, लखवा करता बोलवुं बोलवानी एनी इच्छा हती। आई वुड लाइक टू गो आबू धेन मनाली। आई वुड लाइक टू गो आबू धेन मनाली, अथवा एम पण थई शके आई वुड लाइक टू गो आबू राधर धेन मनाली, आ रीते पण बनशे। मनन वुड टेक, मनन वुड टेक टी, तो मनन ने टी पसंद छे रेधर देन कॉफी। हवे जरूरी नथी कि मैं अहींया टी अने कॉफी लीधु तमारे ज लेवू, तमे एम पण लई शको मनन वुड टेक साइंस रेधर देन कॉमर्स। ओके, आई एम टायर्ड, तो हवे आपणे आने चॉइस में लई जाओ। आई एम टायर्ड, आई वुड रेधर टेक रेस्ट, आई वुड रेधर टेक रेस्ट धेन वर्क। थाकी गया छे तो कार्य करवाने बदले आपणे आराम पसंद करीए छे, तो आ कहेवामां आवे छे एक्सप्रेसिंग चॉइस। जो मैं अलग अलग वाक्य रचना मुजब वाक्य बनाया छे, तमे बधी रीत यूज करी शको। आई एम लेट, तो हवे आपणे विचारीए आगळ के लेट हता एटले आपणे बीजुं विचारवानुं छे कि आई वुड कम बाय अ ट्रेन रेधर देन बाय अ बस। तो बस में आवाने बदले ट्रेन में आवानी जरूर हती, तो आ थई गई आपणी चॉइस। जो कोई कार्य करवा इच्छता हता पण एमां आपणने संतोषकारक रिजल्ट न मळ्युं तो आपणे विकल्प स्वरूपे शुं विचारी शक्या होत ए व्यक्त करवा माटे आ टॉपिक वपराय छे। हवे आ टॉपिक जेवो बीजो आपणो टॉपिक छे अल्टरनेटिव चॉइस, एक्सप्रेसिंग अल्टरनेटिव चॉइस।
એટલે કે આઈધર ઓર નાઈધર નોર, બે વિકલ્પમાંથી એક પસંદ કરવું છે તો આઈધર વપરાય, અને બંને વિકલ્પને આપણે રિજેક્ટ કરવા છે તો એ નાઈધર વપરાય. એટલે આઈધરનો મતલબ શું થાય, બેમાંથી એક હકાર દર્શાવે, અને નાઈધર બેમાંથી એક પણ નહીં નકાર દર્શાવે. તો આપણને પહેલું વાક્ય આપેલું છે આઈ વુલ ગો આઈધર બાય ટ્રેન ઓર બાય બસ. તો કા હું બસ દ્વારા જવાનું પસંદ કરીશ, કા હું ટ્રેન દ્વારા જવાનું પસંદ. આ વસ્તુ તમે નાઈધર મૂકી શકો, તો બસમાં પણ નહીં ને ટ્રેનમાં પણ નહીં, તમારી પાસે કોઈ ત્રીજો વિકલ્પ છે. આઈ વિલ કોલ આઈધર મયુર ઓર મનીષ, કા હું મયુરને બોલાવીશ કા હું મનીષને બોલાવીશ. હવે જો આપણને બે કર્તાને જોડવાના થાય તો આઈધર વાક્યની શરૂઆતમાં આવે, આઈધર રોનક ઓર, હવે બીજું કોઈ નામ લખવાનું, આઈધર રોનક ઓર મનન વિલ કમ, કા રોનક આવશે કા મયુર આવશે. એવી જ રીતે આપણને સેકન્ડ એક્ઝામ્પલ આપેલું છે ચાર નંબરનું, નાઈધર મયુર, નાઈધર છે એટલે નોર, હાલો મનન વિલ કમ. તો મયુર પણ નહીં આવે, મનન પણ નહીં આવે, અને ઉપરના વાક્યમાં શું થયું, કા રોનક આવશે કા મનન આવશે. તમે કોઈ પણ નામ લખી શકો. પાંચમું વાક્ય છે, માય ફ્રેન્ડ વિલ ગો આઈધર ટુ આબુ ઓર ટુ મનાલી, મારો ફ્રેન્ડ કા આબુ જશે કા મનાલી જશે. તો આને અલ્ટરનેટિવ ચોઈસ કહેવાય, વૈકલ્પિક પસંદગી. ચાલો, અમિત ઇઝ ટાયર્ડ, તો અમિત ટાયર્ડ છે, અમિત કેવો છે ટાયર્ડ છે. તો અમિત ટાયર્ડ હોય તો હવે આપણે એને બે વિકલ્પ વિચારી કે એને શું કરવું જોઈએ અથવા એને શું ન કરવું જોઈએ. ઓકે, તો અમિત વિલ ટાયર, એવું આપણને વાક્ય આપેલું છે, તો આપણે એના માટે વિચારીએ, તો હે વિલ નાઈધર પ્લે નોર વોચ ટીવી, એને ટીવી પણ ન જોવું જોઈએ અને રમવું પણ ન જોઈએ. હે વિલ નાઈધર ડુ વર્ક નોર વોચ અ ટીવી, આ પણ બની શકે, ઘણી રીતે તમારા વાક્ય બનશે. તો આપણે લખશું, હે વિલ નાઈધર પ્લે નોર વોચ અ ટીવી, તો એને રમત પણ ન રમવી જોઈએ અને ટીવી પણ ન જોવું જોઈએ. જો હવે તમને કંઈક આઈડિયા આવતો હોવો જોઈએ કે આ પાંચમું વાક્ય છે અને આ વાક્ય છે આપણું છઠ્ઠું, એમાં કંઈક તફાવત દેખાય છે, દેખાય છે. આમાં બંને માટેનું ક્રિયાપદ એક જ છે અને આમાં બંને ક્રિયાપદ કેવા છે, અલગ અલગ છે. તો બંનેનું ક્રિયાપદ એક જ હોય તો આઈધર કે નાઈધરની પહેલાં તમારું ક્રિયાપદ આવવું જોઈએ, અને બંનેનું ક્રિયા અલગ અલગ લખવાના છે તો આઈધર કે નાઈધર પછી ક્રિયાપદ આવવું જોઈએ. ચાલો, જય વિલ બાય આઈધર અ કાર ઓર અ બાઇક, હવે આમાં તમે બે ઓપ્શન બીજા પણ લઈ શકો કોઈ પણ. હવે આ જ વસ્તુ તમે નાઈધરમાં બનાવવા માંગો છો તો એ રીતે બનશે, જય વિલ બાય નાઈધર અ કાર નોર અ બાઇક. તો આનો મતલબ શું થયો કે જય કાર પણ નહીં ખરીદે અને બાઇક પણ નહીં ખરીદે, આઈધરમાં કા કાર ખરીદશે કા બાઇક ખરીદશે. તો આ રીતે આપણે અલ્ટરનેટિવ ચોઈસ, જો અલ્ટરનેટિવ ચોઈસમાં આઈધર નાઈધર વિચારવાનું છે, અને એક્સપ્રેસિંગ ચોઈસમાં વુડ વિચારવાનું છે, વુડ રેધર. તો આ બધા પ્રકારના ટોપિક આપણે જે ભણીએ છીએ છેલ્લે, એ બધા એકદમ શોર્ટ હોય છે અને એકદમ સમજી શકાય તેવા હોય છે. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે કોઈ નવા ટોપિક સાથે મળશું. થેન્ક યુ વેરી મચ.